સ્વાગત છે મોતીલાલ ભોય ચેનલ પર। આજનો ટોપિક છે બેટરીનો ઉપયોગ કરીને સોલર સિસ્ટમનું ઘરમાં વાયરિંગ કેવી રીતે કરવું। તો એમાં આ જે સિસ્ટમ છે એના માટે કયા કયા ડિવાઇસ ઉપયોગમાં થશે તો એ શરૂઆતમાં જોઈ લઈએ। તો સૌથી પહેલું જે ડિવાઇસનો ઉપયોગ થશે એ સોલર પેનલ કે જેની અંદરથી ડીસી પાવર છે જનરેટ થશે। ત્યારબાદ નેક્સ્ટ હશે સોલર ચાર્જ કંટ્રોલર, એટલે કે સોલર પેનલ્સની સાથે આ કંટ્રોલર કામ આવશે કે જેનું કામ શું હશે કે એક તો સીધું કે આ સોલર ચાર્જ કંટ્રોલરનો ઉપયોગ કરીએ અને ડાયરેક્ટલી એ ડીસી કોઈ પણ ડિવાઇસ હોય તો એને એક લિમિટ માટે ચલાવી શકે, બરાબર। એક લિમિટ માટે એટલે હું તમને કહું। નેક્સ્ટ હશે એ બેટરી કે બેટરીની સાથે ચાર્જ કરવા માટે કે બેટરીની સાથે એ કનેક્ટ થઈ અને પછી નેક્સ્ટ કરશે। પછી નેક્સ્ટ છે ડીસી બલ્બ કે એક ડિવાઇસ તરીકે ઉપયોગી થશે। નેક્સ્ટ છે બેટરી કે અલગ અલગ પ્રકારની બેટરી હોય તો એ બેટરીનું આમાં આ જે ટોપિક છે અથવા આ પ્રોજેક્ટ છે એની અંદર કામ આવશે। નેક્સ્ટ છે ઇન્વર્ટર કે ઇન્વર્ટરનું કામ શું કે એક તો બેટરીને ચાર્જ કરવા અને બીજું કે આ જે બેટરી છે એનું અહીંયાથી ડીસી સપ્લાય છે તો એમાંથી એસી કરી અને સિસ્ટમમાં યુઝ કરવાનું છે અને બીજું મેઇન સપ્લાયમાંથી એ બેટરીને ચાર્જ કરવાનું છે। એટલે એ ઇન્વર્ટર એવી રીતના ડેવલપ કરવામાં આવેલું છે કે જેથી કરીને એ ચાર્જ પણ કરી શકે અને જે ડીસીનું છે એસીમાં પણ કન્વર્ઝન કરી શકે। હવે નેક્સ્ટ છે એમસીબી, બરાબર। આ છે એસી સપ્લાય માટે કે સિંગલ ફેજ એસી સપ્લાય હોય તો એના માટે આ ઉપયોગી થશે। પછી નેક્સ્ટ હશે પાવર બોર્ડ, લાઇટિંગ બોર્ડ, 3 પિન પ્લગ, ફેન અને એસી બલ્બ। આટલા ટોટલ આ જે ડિવાઇસ છે એ બધા ઉપયોગી થશે અને આ બધાને કનેક્શન આપવાનું થશે કે કેવી રીતના એ કંટ્રોલિંગ કરવાનું થશે। આની અંદર ઘણા બધા હજુ ડિવાઇસ છે એ યુઝ કરી શકીએ પણ આપણે આટલાક જે ડિવાઇસ છે એના માટે કનેક્શન કે જોવાનું છે। તો શરૂઆત કરીએ। તો સૌથી પહેલાં આપણા પાસે છે સોલર પ્લેટ અને સોલર ચાર્જ કંટ્રોલર। તો આની અંદરથી આપણે જોઈશું તો આ જે છે અહીં સોલર પેનલ છે એ કનેક્ટ થશે, પછી ત્યારબાદ અહીં છે બેટરી કનેક્ટ થશે અને અહીંયા લોડ કનેક્ટ થશે। તો અહીંયા આપેલું જ છે કે બેટરીનું પોઝિટિવ છે એ અહીં આ જે સોલર ચાર્જ કંટ્રોલર છે એનું પોઝિટિવ સાથે જોઈન્ટ થશે, ત્યારબાદ કે એનું નેગેટિવ છે એ નેગેટિવ પોઈન્ટ સાથે કનેક્ટ થશે। ત્યારબાદ આપણે એક ડીસી બલ્બ લઈ લઈએ કે જે કોઈ બી ડીસી મતલબમાં ડાયરેક્ટલી ડીસી કે આ સોલર પેનલ છે તો એ ડાયરેક્ટલી ડીસી પાવર જનરેટ કરી શકે, પણ આ સોલર પેનલનું કેવું છે કે એમાં ચેન્જેબલ હશે વોલ્ટેજ, બરાબર। એ વોલ્ટેજ એક હશે પણ કરંટ જે હશે એ અથવા કોઈ પણ રીતના ડિવાઇસને જે જોઈતું હોય એના પ્રમાણમાં મળશે જ નહીં। તો એના માટે શું કરવું પડે કે આ સોલર ચાર્જ કંટ્રોલર છે તો આ જે બલ્બ છે એના લિમિટ પ્રમાણે કે કન્ટિન્યુઅસ એને જેટલો પણ પાવર જોઈતો હોય એટલો કન્ટિન્યુઅસ આપશે, એટલે એક લિમિટમાં એટલો કરીને એ કન્ટિન્યુઅસ આપ્યા કરશે, બરાબર। અને જો ઓછો પડશે તો એ ચાલશે જ નહીં, તો એટલા માટે એ લિમિટમાં એટલો એ પાવર છે આપશે। તો આનું પોઝિટિવ છે પોઝિટિવ સાથે, આનું નેગેટિવ છે નેગેટિવ સાથે કનેક્ટ થઈ જશે। ત્યારબાદ નેક્સ્ટ કનેક્શન હશે બેટરીનું કનેક્શન, બરાબર, કે બેટરીનું કનેક્શન એમાં પોઝિટિવનું પોઝિટિવ કનેક્ટ થઈ જશે, ત્યારબાદ નેગેટિવનું કનેક્શન એ નેગેટિવ પોઈન્ટ સાથે થઈ જશે। એટલે સોલર ચાર્જ કંટ્રોલર હતું એનું કનેક્શન બેટરી સાથે થઈ ગયું, ત્યારબાદ સોલર પેનલ સાથે પણ થઈ ગયું અને એક ડિવાઇસ સાથે પણ થઈ ગયું। તો આ સિમ્પલ કનેક્શન છે। આ ડાયરેક્ટલી કે અહીંથી આ પાવર છે એ લે છે, બરાબર, આ ચાર્જ થાય છે બેટરી। હવે આપણને એક જરૂર પડશે અહીં ઇન્વર્ટરનું પોઝિટિવ છે અહીંયા ડાયરેક્ટલી આ પોઝિટિવ પોઈન્ટ સાથે કે અહીં આપેલું જ છે કે એ પોઝિટિવ સાથે જોઈન્ટ થઈ જશે અને નેગેટિવ છે એ નેગેટિવ સાથે જોઈન્ટ થઈ જશે। તો અહીંથી એક પોઝિટિવ અને એક નેગેટિવ સાથે ફેજ અને ન્યુટ્રલ કનેક્ટ કરવામાં આવશે। ત્યારબાદ અહીંથી સિંગલ ફેજ એસી સપ્લાય લેવાનો છે। તો સિંગલ ફેજ એસી સપ્લાય લેવા માટે સૌથી પહેલાં એમસીબીનો ઉપયોગ કરશું। તો એ લાઇન કનેક્ટ થઈ જશે, 2 પોલ એમસીબી છે, પછી એક લાઇન જોડાશે અને એક ન્યુટ્રલ જોડાશે। ત્યારબાદ એક પાવર બોર્ડની જરૂર પડશે આપણને કે જેની અંદરથી મેઇન સપ્લાય લેવાનો થશે, બરાબર। અહીંયાથી એમસીબીનું આ
ફેજ પોઈન્ટ છે એ સ્વિચના નીચેના ભાગમાં કનેક્ટ થશે અને ઉપરના ભાગમાંથી, કારણ કે આ જે પ્લગ છે આ જે સોકેટ છે એને આપણે આ સ્વિચ દ્વારા કંટ્રોલ કરવાનું છે. તો અહીં આપી દીધું. ત્યારબાદ એનો નેગેટિવ છે અહીંયા જોઈન્ટ થઈ જશે અને આના માટે એક અર્થ છે અહીંયા જોઈન્ટ થઈ જશે. એટલે આ જે સિસ્ટમ છે સિક્યોર થઈ ગઈ. હવે એના માટે આપણે એક પ્લગ લઈએ અને પ્લગનું કનેક્શન કોના સાથે, કે આ જે પ્લગ છે એ ક્યાં જોઈન્ટ થશે, આ સોકેટ સાથે. આ જેવું સોકેટ સાથે કનેક્ટ થશે ને એટલે અહીંયાથી આ મેન પાવર એટલે કે સિંગલ ફેજ એસી સપ્લાય છે આ અહીંયા થ્રુ થઈ, આ પ્લગ થ્રુ થઈ અને ડાયરેક્ટલી ઇન્વર્ટરને મળી જશે. બરાબર. હવે ઇન્વર્ટરનું આ શાના માટે ઉપયોગી થશે કે આ ઇન્વર્ટર એક તો આ બેટરી છે એને ચાર્જ કરશે. ત્યારબાદ બીજું કે આ જે સ્વિચ છે, બરાબર, આ તો સિમ્પલ જ છે કે અહીંથી આ પ્રોસેસ છે, આ જે પાવર છે એ એસી સપ્લાય છે. તો શું કરશે, શરૂઆતમાં આ રેક્ટિફાયરનો યુઝ કરી અને એસીનું ડીસીમાં કન્વર્ઝન કરશે અને પછી આ બેટરી છે ચાર્જ થશે. બરાબર. એટલે એવી રીતના ઇન્વર્ટર જ એવી રીતના બનાવવામાં આવેલું છે કે જેથી કરીને એ ડાયરેક્ટલી ચાર્જ પણ કરી શકશે. ત્યારબાદ બીજું કે આના પાસે પાવર આવી જાય ત્યારબાદ આ બેટરી ચાર્જ થઈ જાય અને જ્યારે પણ જરૂર પડે પાવરની તો આ એસી આઉટપુટ છે. બરાબર. અહીંથી શું થશે, આ ડીસી પાવર છે એનું એસીમાં કન્વર્ઝન થઈ અને આપણને અહીંયા આઉટપુટમાં એસી વોલ્ટેજ આપશે. બરાબર. અહીંયાથી આપણે આઉટપુટમાં લઈ શકીએ. અહીં બીજું એક સિસ્ટમ આપેલી છે કે નોર્મલ અથવા બાયપાસ મોડ. એટલે આ સ્વિચ જો ઓન હોય તો શું થશે કે અહીંથી પાવર જઈ અને ડાયરેક્ટલી આમાંથી આઉટપુટ મળી જશે. એટલે આ જે બેટરી છે એ કટ થઈ જશે. બરાબર. બેટરીનો ત્યારે ઉપયોગ થશે નહીં કે એ જે છે એ કટ થઈ જશે, એ ચાર્જ થશે પણ એ આઉટપુટમાં એ પાવર નહીં આપે. તો અહીંયાથી આ બાયપાસ થઈ જશે. બરાબર. તો આ એક સિસ્ટમ હતી. હવે નેક્સ્ટમાં કેવું આવશે, એક આપણે લાઇટિંગ બોર્ડ લઈએ. લાઇટિંગ બોર્ડની અંદરથી આપણે કોઈ પણ હોમ એપ્લાયન્સીસ એટલે કે ડિવાઇસ જે પણ આવતા હોય તો ઇલેક્ટ્રિકલના ડિવાઇસીસ અહીં કનેક્ટ કરી શકીએ. તો સૌથી પહેલાં અહીં એક પ્લગ લેવામાં આવેલ છે અને ડાયરેક્ટલી એ ક્યાં કનેક્ટ થશે, તો આ સોકેટ સાથે. એટલે અહીંયાથી આઉટપુટ લઈ અને એ ક્યાં આપશે, તો અહીંયાથી એ પાવર લઈ અને આના સાથે કનેક્ટ થશે. અહીં કનેક્શન સિમ્પલ છે. ઇન્ડિકેટરને આપ્યું સૌથી પહેલાં, એ ફેજ અને ન્યુટ્રલ ઇન્ડિકેટરને આપ્યું અને અહીંથી આ જે ન્યુટ્રલ છે અર્થ છે એ ડાયરેક્ટલી અહીંયા આવી ગયું. હવે નેક્સ્ટ કે એ જે નીચેના પોઈન્ટ છે સ્વિચના એના સાથે સૌથી પહેલાં કે જે ફેજ છે એ આપી દીધો. ત્યારબાદ આ સ્વિચથી આ જે સોકેટ છે એને કંટ્રોલ કરવાનું છે. તો ઉપરતું કનેક્શન લઈ અને આને આપી દેવાનું રહેશે. તો આ જે સોકેટ છે અહીંથી ન્યુટ્રલ લઈ લેશે અને આ જે સોકેટ છે એ ક્યાંથી કંટ્રોલ થશે, આ સ્વિચથી કંટ્રોલ થશે. ત્યારબાદ એક એક્ઝામ્પલ તરીકે એક ફેન લઈએ. તો ફેનને કનેક્શન કરવા માટે આ સ્વિચનો ઉપયોગ કરીએ. આ સ્વિચથી ક્યાં રેગ્યુલેટરના એક પોઈન્ટ સુધી જશે અને બીજો પોઈન્ટ હશે એ ફેન સાથે કનેક્ટ થશે. હવે આના માટે ન્યુટ્રલ હશે અહીંયાથી આપશું. ત્યારબાદ નેક્સ્ટ લઈએ એક એસી બલ્બ લઈએ. એસી બલ્બ માટે આ સ્વિચનો ઉપયોગ કરીએ. કોઈ પણ સ્વિચનો ઉપયોગ કરી શકશું. તો અહીંથી આ સ્વિચનો ઉપયોગ કરી અને આને ફેજ પોઈન્ટ આપ્યો. ત્યારબાદ એક અહીંયાથી ન્યુટ્રલ આપી દીધો. તો આ જે છે એ ચાલુ થઈ જશે. હવે સિસ્ટમ બહુ સિમ્પલ છે કે હવે અહીંથી પાવર જાય છે અને એક તો ડાયરેક્ટલી આ જે ડીસી બલ્બ હશે એ ડાયરેક્ટલી ચાલી શકશે. જો આ નહીં ચલાવવાનો હશે એટલે આના પાસે જે પાવર વધ્યો એ ક્યાં જશે, એ બેટરીમાં સ્ટોર થશે. જ્યારે આ નહીં ચાલુ હોય તો ત્યારે પણ એ બેટરીમાં સ્ટોર થશે. કોનો પાવર, કે જે સોલર છે એનો. સોલરનો ઉપયોગ ડાયરેક્ટલી આપણે નહીં કરી શકીએ કારણ કે એ ડીસી પાવર જનરેટ કરે છે. તો એ ડીસીને ડાયરેક્ટલી અહીંથી બેટરીને ચાર્જ કરશે. ત્યારબાદ ચાર્જ થયેલો પાવર કે આના પાસે એક તો સ્ટોર થાય છે. તો અહીંથી સ્ટોર થયેલો પાવર ડાયરેક્ટલી અહીંથી આ જે ઇન્વર્ટર છે એનો ઉપયોગ કરી અને ડીસી પાવરનું એસી કન્વર્ઝન કરી અને અહીંથી આપણે આઉટપુટ લઈ શકીએ. પણ આટલો પાવર છે એ એના માટે કે આ બધા ડિવાઇસ કોઈ બી ચલાવવાના છે તો એના માટે આટલો પાવર ઓછો જ પડે. તો એના માટે શું કરવું પડે કે એક એક્સ્ટ્રા સપ્લાય લેવું પડે કે સિંગલ ફેજ એસી સપ્લાયનો એક્સ્ટ્રા લઈ અને અહીંથી પાવર આપવામાં આવેલો છે અને પછી એ ચાર્જ કન્ટિન્યુઅસ કર્યા કરે અને અહીંયાથી પાવર આપણે કન્ટિન્યુ લયા કરશું. પણ એવું બી સિસ્ટમ આવશે કે કેટલાક ડિવાઇસ છે એ આ સિસ્ટમ પર નહીં ચાલી શકે કારણ કે બેટરીની કેપેસિટી છે એ ઓછી પડે.
તો કેટલાક ડિવાઇસ સાથે જ આપણે જો આ સપ્લાય જોડવી હોય તો આ એના સાથે જોડી શકીએ, બાકીના અહીં જે પાવર સર્કિટ છે, મેઇન સર્કિટ છે એના સાથે કનેક્શન કરી શકીએ. એટલે કે જે ઇમરજન્સી માટે યુઝફુલ જે ડિવાઇસીસ છે એ આ બેટરી સાથે કનેક્ટ કરીશું, કે બેટરીના ઉપયોગ આ આઉટપુટમાંથી લઈ અને પછી કરીશું. અને જે મોટા ડિવાઇસ છે, વધારે પાવર લઈ એવા ડિવાઇસ છે તો એને મેઇન સપ્લાય જ આપશું. તો એ રીતના કનેક્શન કરી શકાય. હવે આ સિસ્ટમનો ફાયદો શું? તો ફાયદો એ કે તમારી કોઈ પણ ઇમરજન્સી જે ડિવાઇસીસ છે અથવા તો તમને જ્યારે પાવરની જરૂર છે તો તમે ત્યારે જે તે સમયે યુઝ કરી શકશો, કે તમારો સપ્લાય છે અહીંયાથી પાવર જતો રહેશે તો પણ અહીં બેટરીમાંથી એ કન્ટિન્યુઅસ પાવર ચાલ્યા કરશે. બરાબર. બીજું કે સોલરનો ઉપયોગ કરી અને બેટરી ચાર્જ થઈ એટલે એક્સ્ટ્રા પાવર તમારા પાસે વધારાનો આવ્યો. તો આ રીતના સોલર સિસ્ટમનો ઉપયોગ કરી બેટરી પ્લસ સોલર સિસ્ટમનો ઉપયોગ કરી અને આ જે ઘરનું વાયરિંગ છે આ રીતના કરી શકીએ. તો આશા રાખું તમને આ વિડીયો સમજાઈ ગયો હોય. અને તો આવા જ વિડીયો આ જ ચેનલ પર આવતા રહેશે. તો જે પણ વિદ્યાર્થીએ સબસ્ક્રાઈબ કર્યું નથી તો એ કરી લઈ. કેમ કરવું? કે જેથી કરીને હું વિડીયો કોઈ પણ અપલોડ કરું તે સૌથી પહેલાં તમારા પર આવી જશે.